નમસ્કાર મિત્રો, અનસોલિડ ફૂડ્સમાંથી હું છું મીતા. ઉનાળો હવે શરૂ થઈ ગયો છે, તો આજે હું તમારી સાથે બધાને ફેવરિટ હોય તેવા એક ડિલિશિયસ આઈસ્ક્રીમની રેસીપી શેર કરીશ. આજે આપણે બટર સ્કોચ આઈસ્ક્રીમ બનાવીશું. આ આઈસ્ક્રીમ એના કેરેમલ ક્રંચના કારણે બધાને ખૂબ જ ભાવતો હોય છે. આ આઈસ્ક્રીમ બહાર જેવો જ એકદમ ક્રીમી બન્યો છે અને એમાં બિલકુલ આઈસ ક્રિસ્ટલ પણ નથી આવ્યા. આ આઈસ્ક્રીમની અંદર જે કેરેમલ ક્રંચ મિક્સ કરવામાં આવે છે તે પણ આજે આપણે ઘરે જ બનાવીશું. તો અહીં મેં 1/4 કપ જેટલા કાજુ લીધા છે અને કાજુને આ રીતે આપણે દસ્તાની મદદથી તોડીને એના નાના ટુકડા કરી લઈશું. અહીં મેં એકલા કાજુ જ લીધા છે, પણ આમાં તમારે થોડી બદામ મિક્સ કરવી હોય તો તમે એ પણ કરી શકો છો. હવે આપણે ખાંડનું કેરેમલ બનાવી લઈએ. તો એના માટે અહીં આપણે થોડી જાડા તળિયાવાળી પેન કે કઢાઈ હોય એ લઈશું. અહીં મેં અડધો કપ જેટલી ખાંડ લીધી છે. હવે અહીં શરૂઆતમાં ખાંડ બરોબર ઓગળે નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમને આપણે થોડીક વાર માટે હાઈ રાખીશું. અને આ બધી જ ખાંડ ઓગળી જાય પછી તરત જ ગેસની ફ્લેમને અહીં આપણે લો કરી દઈશું. હવે આ ખાંડ જલ્દી ઓગળી જાય એટલા માટે હું અહીં આમાં ફક્ત 1 ચમચી જેટલું પાણી નાખી દઉં છું. 1 ચમચીથી વધારે પાણી આમાં આપણે નથી નાખવાનું. અહીં ખાંડને આપણે કેરેમલાઇઝ કરવાની છે અને એનું કેરેમલ બનાવો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે ખાંડ વધારે પડતી ડાર્ક અને કડક ના થઈ જવી જોઈએ. એક લેવલથી ખાંડ જો વધારે બ્રાઉન થઈ જશે, વધારે શેકાઈ જશે તો કેરેમલ થોડું કડવું બની જશે અને એનાથી તમારા આઈસ્ક્રીમનો ટેસ્ટ પણ બગડી શકે છે. હવે અહીં આપણે જોઈ રહ્યા છે કે ખાંડ બધી જ ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમને આપણે હાઈમાંથી લો કરી દઈશું. એકવાર ખાંડ ઓગળી જાય અને આ રીતે એનો કલર બદલાઈ જાય પછી એને ડાર્ક થતાં બહુ વાર નથી લાગતી. એટલે અહીં ખાંડ ઓગળે એટલે તરત જ ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની, નહીંતર આ કેરેમલ એકદમ કડવું અને કડક બની જશે, એનો સ્વાદ બગડી જશે. હવે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે ખાંડનો કલર થોડો બ્રાઉન થઈ ગયો છે, તો આ સ્ટેજ પર આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલું ઘરનું શુદ્ધ ઘી કે પછી બટર એ બેમાંથી એક મિક્સ કરી દઈશું. મેં અહીં ઘી જ મિક્સ કર્યું છે. થોડું ઘી કે બટર મિક્સ કરવાથી આમાં થોડી સોફ્ટનેસ આવી જશે, એકદમ કડક નહીં બને. ખાંડનું કેરેમલ એકદમ ડાર્ક બ્રાઉન કલરનું હોય છે, પણ આ રીતે અહીં આવો બ્રાઉન કલર થાય એટલે તરત જ ગેસને અહીં આપણે બંધ કરી દઈશું. કારણ કે પેન એકદમ ગરમ હશે ત્યાં સુધી આ ખાંડની શેકાવાની પ્રક્રિયા ચાલુ જ રહેશે. હવે આમાં આપણે કાજુના ટુકડા મિક્સ કરી દઈએ. તો ગેસને મેં બંધ કરી દીધો છે અને આ કાજુ મિક્સ કરીશું ત્યાં સુધીમાં ખાંડ પણ એકદમ ડાર્ક અને કડક બની જશે. હવે તરત જ આને આપણે એક થાળીમાં લઈ લઈએ અને થાળીમાં નીચે સ્ટીક ના થાય એટલા માટે એને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તમારી પાસે જો બટર પેપર હોય તો એની પર તમે આ કેરેમલ પાથરી શકો છો. અને આ રીતે સ્ટીલની થાળીમાં લઈ લેશો તો પણ એ બિલકુલ નીચે સ્ટીક નહીં થાય. આને થાળીમાં લઈ લઈએ પછી આને આપણે બહુ ફેલાવવાનું નથી, આ રીતે થોડું થીક જ રાખીશું. હવે આ કેરેમલને કડક થતાં એને સેટ થતાં લગભગ અડધી કલાક જેટલો સમય લાગશે. ત્યાં સુધીમાં આપણે આઈસ્ક્રીમ બનાવી લઈએ. દૂધને ઉકાળવા માટે અહીં આપણે થોડું જાડા તળિયાવાળું હોય એવું વાસણ લઈશું. અહીં મેં 1 કપ જેટલું હાઈ ફેટ દૂધ ગરમ કર્યા વગરનું લીધું છે અને વજનમાં માપીએ તો આ 200 ml જેટલું દૂધ છે. સાથે અહીં મેં 1/4 કપ જેટલો અમૂલનો મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર અહીં તમે કોઈ પણ લઈ શકો છો. અને ઘરની જે રૂટીન મોટી ચમચી હોય છે તે 1 ચમચી જેટલું હું આમાં કોર્નફ્લોર મિક્સ કરી દઉં છું. કોર્નફ્લોરની બદલે અહીં તમારે કસ્ટર્ડ પાવડર મિક્સ કરવો હોય તો એ પણ કરી શકો છો. અહીં 6 ચમચી જેટલી ખાંડ લઈને મિક્સરમાં દળીને મેં તેનો પાવડર બનાવી લીધો છે. આ અડધા કપ કરતાં થોડીક ઓછી ખાંડ છે એ આપણે મિક્સ કરીશું. આઈસ્ક્રીમમાં જો તમારે ખાંડની બદલે કન્ડેન્સ મિલ્ક નાખવું હોય તો ખાંડ અહીં તમારે સ્કીપ કરી દેવાની. હવે આને આપણે ગેસ પર ગરમ કરવા મૂકીએ એ પહેલાં આ રીતે વિસ્કરની મદદથી હલાવીને એને બરોબર મિક્સ કરી દઈશું. અંદર આપણે કોર્નફ્લોર મિક્સ કર્યો છે એ દૂધમાં સરસ રીતે મિક્સ થઈ જવો જોઈએ, નહીંતર ગરમ થઈ ગયા પછી એમાં ઘણીવાર લમ્સ પણ આવી જતા હોય છે. દૂધને હવે ઉકળવા માટે મેં ગેસ પર લઈ લીધું છે અને ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. અંદર કોર્નફ્લોર મિક્સ કર્યું છે એટલે દૂધ જેમ જેમ ઉકળતું જશે એમ થોડું ઘટ્ટ થતું જશે, એટલે એને આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે.
અહીં દૂધને મેં 5 મિનિટ માટે ઉકળવા દીધું છે ને આપણે જોઈ રહ્યા છીએ કે દૂધ હવે એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો અહીં હવે આપણે ગેસને બંધ કરી દઈએ. ઠંડુ થઈ ગયા પછી આ દેખાય છે એના કરતાં પણ થોડું વધારે થીક બની જશે. હવે દૂધને અહીં આપણે થોડીક વાર માટે એકદમ ઠંડુ થવા દઈશું. હવે આ બાજુ આપણો કેરેમલ ક્રંચ પણ એકદમ સેટ થઈ ગયો છે. હું એને છરીની મદદથી આ રીતે ખોલી લઉં છું. તો અહીં આપણો કેરેમલ ક્રંચ એકદમ પરફેક્ટ બન્યો છે. એનો કલર પણ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ એકદમ માર્કેટનો હોય છે એવો જ તૈયાર થયો છે. તો આ રીતે કેરેમલ ક્રંચ તમે ઘરે તૈયાર કરી લો અને પછી આ મિક્સ કરીને બટરસ્કોચ આઈસ્ક્રીમ ઘરે બનાવશો ને પછી તમે સર્વ કરશો તો કોઈને ખબર જ નહીં પડે કે આ આઈસ્ક્રીમ તમે ઘરે બનાવ્યો છે. તો આમાંથી આપણે આ રીતે થોડા નાના નાના ટુકડા બનાવીને તૈયાર કરીશું. હવે આને આપણે મિક્સરની નાની જારમાં લઈ લઈશું અને મિક્સરને અહીં આપણે ચાલુ કરીને તરત જ બંધ કરી દેવાનું છે. મિક્સરને અહીં આપણે ફક્ત 2 સેકન્ડ માટે જ ચલાવીશું. ચાલુ કરીને તરત જ બંધ કરી દઈશું. એનાથી વધારે નથી ચલાવવાનું. આ રીતે તમે મિક્સરમાં ક્રશ કરી લેશો એટલે શું થશે કે આમાંથી નાના નાના થોડા અડધા ચંક્સ તૈયાર થશે અને બાકીનો થોડો કરકરો પાવડર બનશે. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે કેરેમલના થોડા થોડા નાના ટુકડા પણ દેખાઈ રહ્યા છે અને બાકીનો બધો થોડો પાવડર બની ગયો છે. તો ટુકડા થોડા મોટા રહી ગયા હોય તો એને આપણે હાથની મદદથી આ રીતે તોડીને થોડા નાના બનાવી લઈશું. હવે આ કેરેમલનો જે કરકરો પાવડર તૈયાર થયો છે એના કારણે આઈસ્ક્રીમનો ટેસ્ટ અને કલર એ બંને ખૂબ જ સરસ તૈયાર થશે. બટરસ્કોચ આઈસ્ક્રીમનો જે ઓરિજિનલ કલર હોય છે તે આનાથી જ ક્રિએટ થશે. તમારે એમાં આર્ટિફિશિયલ કલર નાખવાની પણ જરૂર નહીં પડે. હવે આપણે આઈસ્ક્રીમ માટેનું ક્રીમ બનાવીશું. તો એના માટે આપણે એક મોટો બાઉલ લઈશું અને એના માટે અહીં મેં 1 કપ જેટલું ક્રીમ લીધું છે. અહીં મેં અમૂલનું વ્હીપિંગ ક્રીમનું જે 250 mlનું પેકેટ આવે છે તે આખું લઈ લીધું છે. અહીં તમે બીજું કોઈ પણ ક્રીમ કે પછી ઘરની ફ્રેશ મલાઈ પણ લઈ શકો છો. હવે અહીં તમારી પાસે જો ઇલેક્ટ્રિક બીટર ના હોય તો આ રીતે તમે હેન્ડ વિસ્કરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે કેક બનાવીએ ત્યારે આ ક્રીમને આપણે આ ક્રીમ એકદમ સ્ટીફ ના બની જાય ત્યાં સુધી એને બીટ કરતા હોઈએ છીએ. પણ અહીં તમે જો આઈસ્ક્રીમ માટે ક્રીમને બીટ કરતા હો તો એને તમારે થોડું સોફ્ટ રાખવાનું છે. તો 2 થી 3 મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે ક્રીમની ક્વોન્ટિટી હવે ડબલ થઈ ગઈ છે અને ક્રીમ અહીં આપણે જોઈ રહ્યા છીએ કે થોડું સોફ્ટ છે હજી. તો અહીં તમે જોઈ રહ્યા છો કે આઈસ્ક્રીમ માટે અહીં ક્રીમને આપણે આ રીતે થોડું સોફ્ટ રહે એ રીતે જ બીટ કરી લેવાનું છે. હવે આ ક્રીમમાં હું અહીં 7 થી 8 ડ્રોપ્સ જેટલું વેનીલા એસેન્સ મિક્સ કરી દઉં છું. હવે આની પર આપણે એક ગળણી મૂકી દઈએ. આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ ઠંડુ કરવા મૂક્યું હતું એને આપણે આમાં ગાળી લઈશું. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે દૂધ ઠંડુ થઈ ગયા પછી એકદમ જામી ગયું છે અને જાડું થઈ ગયું છે. તો આ રીતે ગાળી લેશો તો એમાં જે લમ્સ હશે એ બધા જ નીકળી જશે. તો આ આઈસ્ક્રીમ આજે આપણે બિલકુલ કલર નાખ્યા વગર બનાવીશું અને છતાં પણ માર્કેટમાં જે બટરસ્કોચ આઈસ્ક્રીમનો જે ઓરિજિનલ કલર હોય છે તેવો જ આ આઈસ્ક્રીમનો કલર તૈયાર થશે. હવે આમાં આપણે જે કેરેમલ ક્રંચ તૈયાર કરીને રાખ્યું છે તેને મિક્સ કરી દઈશું. તો થોડો કેરેમલ ક્રંચ આપણે ગાર્નિશિંગ માટે બાકી રાખીશું ને બાકીનો બધું જ હું આમાં મિક્સ કરી દઉં છું. તો આઈસ્ક્રીમ સર્વ કરી એની પર આપણે થોડો સ્પ્રિંકલ કરીશું. ફરી એકવાર બીટરને થોડીક વાર માટે ચલાવીને આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. હવે આપણે જોઈ રહ્યા છીએ કે બટરસ્કોચ આઈસ્ક્રીમનો જે ઓરિજિનલ કલર હોય છે એ જ કલર અહીં આવી ગયો છે. તો આ રીતે કેરેમલ ક્રંચ તૈયાર કરો. એના બધા જ ટુકડા બનાવવાની બદલે આ રીતે તમે થોડો કરકરો પાવડર પણ બનાવી લેશો તો એનાથી આઈસ્ક્રીમનો કલર અને એનું ટેક્સચર એ બંને ખૂબ જ સરસ બનશે. હવે આઈસ્ક્રીમને આપણે સેટ કરવા માટે મૂકીશું. તમારી પાસે કાચનું કે પછી પ્લાસ્ટિકનું કોઈ પણ એરટાઇટ કન્ટેનર હોય કે પછી પ્લાસ્ટિકનો ડબ્બો હોય તો એમાં પણ તમે આઈસ્ક્રીમને સેટ કરી શકો છો. તમે ઘરે આઈસ્ક્રીમ બનાવો તો એના 2 ફાયદા છે. એક તો આમાં તમે ખાંડ તમારા ટેસ્ટ મુજબ તમારે થોડી ઓછી નાખવી હોય તો ઓછી પણ નાખી શકો છો. અને બીજો મોટો ફાયદો એ કે આઈસ્ક્રીમ તમને એકદમ ફ્રેશ ખાવા મળશે. એનો ટેસ્ટ પણ માર્કેટના આઈસ્ક્રીમ કરતાં થોડો વધારે સારો લાગશે. તમે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરી જોજો. હવે આને આપણે 7 થી 8 કલાક માટે ડીપ ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું.
ડીપ ફ્રીઝરમાં આઈસ્ક્રીમ સેટ કરવા મૂકો ત્યારે ડીપ ફ્રીઝરનું ટેમ્પરેચર તમારે એકદમ હાઈ રાખવાનું, તો આઈસ્ક્રીમ ખૂબ જ સરસ બનશે. અહીં મેં આઈસ્ક્રીમને ઓવરનાઇટ ફ્રીઝમાં સેટ થવા માટે મૂકી રાખેલો. માર્કેટમાં જે બટર સ્કોચ આઈસ્ક્રીમ બને છે તેવો જ આ આઈસ્ક્રીમ બન્યો છે. એકદમ ક્રીમી પણ બન્યું છે અને એમાં બિલકુલ આઈસ ક્રિસ્ટલ પણ નથી આવ્યા. હું તમને સર્વ કરીને પણ બતાવી દઉં. આ સાથે જ ચેનલ પર મેં દૂધીમાંથી કેવી રીતે આઈસ્ક્રીમ બનાવું એનો વિડીયો પણ મૂકેલો છે અને ચીકુ અને મેંગો જેવા ફ્રૂટમાંથી પણ આઈસ્ક્રીમ બનાવીને મૂકેલા છે. અને એકદમ સુગર ફ્રી નેચરલ આઈસ્ક્રીમ કેવી રીતે બનાવું તેની રેસીપી પણ મેં ચેનલ પર મૂકેલી છે. તો આ બધા જ આઈસ્ક્રીમની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. બધા જ આઈસ્ક્રીમ તમે ઘરે બનાવશો તો ખૂબ જ સરસ બને છે. જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરજો અને તમારું ફીડબેક નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. અને રેસીપીને લગતા કોઈ પણ ક્વેશ્ચન કે પછી સજેશન હોય તો એ પણ નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરી શકો છો. તો એકવાર આ આઈસ્ક્રીમ બનાવીને જરૂરથી ટ્રાય કરો. ફરી મળીએ છીએ બીજી એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.